ફરી એકવાર હું તમારા માટે નવા શાકની રેસીપી લઈને આવી છું, જે તમે ક્યારેય નહીં બનાવ્યું હશે અને સ્વાદમાં એકદમ ટેસ્ટી બનશે। જ્યારે ઘરમાં કોઈ પણ શાક અવેલેબલ ના હોય ને તો તમે આ શાકને બનાવજો, ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે। તો વિડીયોને તમે એન્ડ સુધી જરૂરથી જોજો અને જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં એક બેલ આઇકન આવશે ને એ જરૂરથી પ્રેસ કરજો અને તેમાં ઓલ સિલેક્ટ કરજો આવી બધી જ નવી રેસીપી જોવા માટે। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। તો પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકી એમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું। સાથે અહીંયા મેં 5 થી 7 લસણની કળીની પેસ્ટ બનાવી છે, એ પણ આપણે ઉમેરી દઈશું। સાથે એક મીડિયમ સાઇઝનું ટમાટરને આપણે ફાઇનલી ચોપ કર્યું છે, એને પણ આપણે ઉમેરી દેવાનું છે। આ શાક આપણે એકદમ નવી જ રીતે બનાવીએ છીએ। તો સાથે આપણે 2 ચમચી જેટલા કેપ્સિકમ ઉમેરીશું, હોય તો ઉમેરવા, અધરવાઇઝ તમે ટોટલી સ્કીપ કરી શકો છો। થોડી દાણા ભાજી પણ ઉમેરી દઈશું। અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું। હવે આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરવાની છે। ત્યારબાદ આપણે આ પાઉંભાજીનું જે મેશર આવે ને એ મેશરથી આપણે બધા જ શાકભાજીને એકદમ સારી રીતે મેશ કરી લેવાના છે। આપણે પાઉંભાજી નથી બનાવતા, પણ એકદમ સરસ શાક, ટેસ્ટી, તમે ક્યારેય નહીં ખાધું હશે એવું બનશે। જનરલી આ શાક વાડીમાં પ્રોગ્રામ થતો હોય ત્યારે બનાવવામાં આવતું હોય છે અને બધાને ખૂબ જ ભાવતું હોય છે। તો હવે આપણે આ શાકને ચડવા દઈશું। જો તમે એકને એક રીતે શાક બનાવીને બોર થઈ જતા હોવ અને એકને એક સ્વાદ તમને ન ફાવતો હોય તો તમે અલગ અલગ રીતે ટ્રાય કરી શકો છો। તો એવા ઘણા બધા શાકની નવી રીત મેં તમને આ ચેનલ ઉપર બતાવી છે। વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ચેક કરી શકો છો। અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો। હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને અહીંયા મેં 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચુંમાં થોડું પાણી ઉમેરી એ પેસ્ટ ઉમેરી છે। ફરીથી આપણે પાઉંભાજીના મેશરથી બધું જ એકદમ સારી રીતે મેશ કરી લઈશું। તમારા ઘરમાં ક્યારેય કોઈ પણ શાક અવેલેબલ ના હોય તો તમે આ શાકને ડેફિનેટલી ટ્રાય કરજો। મહેમાન આવે તો મહેમાનને પણ આ શાક ખૂબ જ પસંદ આવશે, એટલું ટેસ્ટી આ શાક બને છે। તો 1 થી 1.5 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે જેટલું તમને ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે પાણી ઉમેરીશું। તો અહીંયા મેં ખાલી 2 થી 3 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે। એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને પાણીને આપણે ઉકળવા દઈશું। આ શાકમાં ગ્રેવી બહુ વધારે હોતી નથી, પણ તમારે રાખવી હોય તો તમે વધુ પાણીનો યુઝ કરી શકો છો। તો તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી એકદમ સરસ ઉકળી ગઈ છે। હવે આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ સિંગ ભજીયા, તમે કોઈ પણ કંપનીના યુઝ કરી શકો છો, એ આપણે ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। સિંગ ભજીયા થોડા સ્પાઇસી હોય છે, એનું કોટિંગ જે ઉપરનું હોય છે બેસનવાળું એ થોડું સ્પાઇસી હોય છે, એટલે હું એક્સ્ટ્રા કોઈ બીજા ગરમ મસાલા કે ઉમેરતી નથી, બટ સ્ટીલ જો તમારે ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો। શિયાળામાં લીલું લસણ આવતું હોય તો લીલું લસણ પણ તમે આ શાકમાં ઉમેરી શકો છો। અત્યારે તો અવેલેબલ નથી એટલે હું નથી ઉમેરતી, પણ તમારી પાસે હોય તો તમે જરૂરથી ઉમેરજો। હવે આપણે ઉપરથી થોડી ધાણાભાજી સ્પ્રિંકલ કરીશું અને અડધું લીંબુ નીચોવશું। તો એકદમ ટેસ્ટી, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ શીંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે। તમે ક્યારે આ રીતે ના બનાવી હોય તો એકવાર ઘરે જરૂરથી બનાવજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। તો કોઈ પણ પંજાબી શાકને ફીકું પાડી દે એવું આપણું આ શીંગ ભજીયાનું શાક બનીને તૈયાર છે। જનરલી વાડીના પ્રોગ્રામમાં બને એવો જ ટેસ્ટ આવશે। તો કેવું બન્યું છે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને તમે પણ એકવાર આ ઘરે જરૂરથી ટ્રાય કરજો। તમે આ શાકને રોટલી, રોટલો, પરાઠા અથવા તો ભાખરી સાથે પણ ખાઈ શકો છો અને બ્રેડ અથવા તો પાઉં હોય એની સાથે પણ આ શાક ખૂબ જ સરસ લાગે છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।